નમસ્કાર મિત્રો, એમએસવી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત પોસ્ટ ઓફિસ ભરતીનું જે રિઝલ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઘણા બધા મિત્રો જોડે પણ નોટિફિકેશન આવી ગઈ છે અને ઘણા બધા મિત્રોના સવાલ હતા કે આ પીડીએફ ડાઉનલોડ નથી થતી. તો તમે આ પીડીએફને કઈ રીતે ડાઉનલોડ કરશો તો એની સંપૂર્ણ વિગત જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આવનારી કોઈ પણ વિગત હોય તો તમે જાણી શકો. તો મિત્રો, આ જે પીડીએફ છે ડાઉનલોડ કરેલી છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર તમારું સૌથી પહેલાં તમારું જે પ્રિન્ટ છે એનો રજિસ્ટ્રેશન નંબર કયા પ્રકારનો છે તો અહીંયા તમારે ચેક કરવાનું રહેશે. તો મિત્રો, તમે કયા પોસ્ટ નેમની અંદર ફોર્મ ભરેલું છે એ ખાસ ચેક કરવાનું છે, અને કઈ બ્રાન્ચ અને કઈ ડિવિઝન અંતર્ગત તમે ફોર્મ ભર્યું છે એ અત્યારે તમારે ચેક કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર તમને કટ ઓફ પણ આપેલું છે, જે હાઈએસ્ટ કટ ઓફ 92.8% રહેલું છે. તો મિત્રો, જનરલ કેટેગરી મુજબ છે. તો મિત્રો, જે તમે જોઈ શકો છો, અને જે એસટી એસસી જે ઉમેદવારો છે એ અંતર્ગત પણ તમને કટ ઓફ જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે કટ ઓફ છે એ પણ તમે જોઈ શકો છો. જે મિત્રોના નામ પણ આવેલા છે એ નામ સાથે અને રજિસ્ટ્રેશન નંબર તમે મેચ કરી અને તમારું કટ ઓફ અને તમારા લિસ્ટની અંદર જે 1826 જગ્યાઓ છે એમના તમામ નામ આવી ગયા છે. તો મિત્રો, આની અંદર કોઈ પણ પ્રકારનું વેઇટિંગ લિસ્ટ જાહેર થતું નથી. જો આનું વેઇટિંગ લિસ્ટ જાહેર થશે તો વિડીયોના માધ્યમથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આ પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો તમારે કઈ રીતે કરવી? તો મિત્રો, આ પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. અને જે પણ મિત્રો સિલેક્ટ થયા છે એ મિત્રો કમેન્ટ અવશ્ય કરજો, જેથી અમને પણ ખબર પડી શકે કે તમારું મેરિટ કેટલું છે, તમારું નામ આવ્યું છે, અને બાકીના મિત્રોને પણ ખબર પડે કે તમારું નામ આવેલું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ, જય ભારત.